નમસ્કાર મિત્રો, પુસ્તક જ્ઞાનધારામાં તમારું સ્વાગત છે. આજથી આપણે દરિયાલાલ નવલકથા સ્ટાર્ટ કરી રહ્યા છીએ. મિત્રો, અમે આ નવલકથાને સરળ ભાષામાં પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કર્યો છે, જેથી જે લોકો સાહિત્યિક ભાષા નથી જાણતા એ લોકો પણ આ નવલકથાને સરળતાથી સમજી શકે. આ સંપૂર્ણ નવલકથા સાંભળવા માટે અમારી ચેનલ પુસ્તક જ્ઞાનધારાને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરો, જેથી તેઓ પણ ગુજરાતી સાહિત્યની આવી અમર નવલકથાથી વંચિત ન રહી જાય. આ કથા છે અંધારાખંડ આફ્રિકાની. આ કથા છે કચ્છ કાઠિયાવાડના ખલાસીઓના દરિયાખેડની. કચ્છ કાઠિયાવાડના ખલાસીઓ આફ્રિકામાં એટલો બધો વેપાર કરવા જતા કે આફ્રિકામાં જંગબાર નામનું એક પ્રખ્યાત બંદર આવેલું છે. એ જંગબાર નામ પણ ગુજરાતી ખલાસી ભાષાના શબ્દ જુંગબાર ઉપરથી ઉતરી આવ્યો છે. એનો અર્થ થાય છે કે જુંગ એટલે સફરી વેપારી જહાજ અને જુંગબાર એટલે જ્યાં આવા જહાજો આવીને ઠરે એ બંદર. એ સમયે આફ્રિકાનું વતની પોતાને માથે ગુલામીનું જોખમ વહોરીને જીવતું હતું. અમેરિકાના રૂના ખેતરોમાં, બ્રાઝિલના કોફીના બગીચાઓમાં, વેસ્ટ ઇન્ડિઝના શેરડીના ખેતરોમાં અને આર્જેન્ટિનાના ઘઉંના ખેતરોમાં કામ કરવા માટે કાયમ ગુલામોની જરૂર પડતી. અને અરબસ્તાનના આરબને પોર્ટુગલ ફિરંગી આ ગુલામોને પકડી લાવતા અને એના માટે લૂંટારો ટોળકી બનાવીને બંદૂક, ચાબુક અને સાંકળ સાથે આ અંધારા ખંડમાં રાત્રે જેમ ભૂત અને રાક્ષસો ફરતા હોય એમાં લૂંટારો ટોળકીઓ ફરતી. આ ફિરંગીઓ સાથે સાથે આ શાપિત માનવ વ્યાપારનો ચેપ આપણી ગુજરાતી વસાહતને પણ લાગ્યો અને ગુજરાતી વસાહતો પણ ગુલામોનો વેપાર કરતી થઈ. ત્યારે અંધારા ખંડ આફ્રિકાની તસવીર આજ છે એવી નહોતી. હવે શરૂ થાય છે પ્રકરણ 1, હાલારનું પરુ. આફ્રિકામાં અંગ્રેજો, ફ્રેન્ચ, જર્મન અને વગેરે વેપારીઓ અને સરકારો તો 19મી સદીના મધ્યગાળામાં આવ્યા, પણ આ પુસ્તક લખાયું 1938માં. ત્યારથી લગભગ 150 વર્ષથી આફ્રિકા ભારતને અજાણ્યું નહોતું. 17મી સદીથી જ કચ્છ કાઠિયાવાડનો ભાટિયો, ખોજો અને લુહાણો આફ્રિકાની દરિયાખેડ કરતો રહ્યો હતો. આ ઠક્કરોએ આફ્રિકાને હાલારનું પરું બનાવી દીધું હતું. જાડેજા રાજવટ નીચે ઠક્કર, પછી તે ભાટિયો હોય, ખોજો હોય કે લુહાણો હોય, તે જન્મથી જ જાણે દરિયાલાલનું સાથ સાંભળતો અને જ્યારથી એ જોયેલું સમજવા શીખતો ત્યારથી એની એક આંખ વહાણના સંચા ઉપર અને બીજી આંખ હાલારના પરા ઉપર જ મંડાયેલી રહેતી. એટલે કે હાલારના પરામાં વેપાર કરવા જવું એક ખલાસી તરીકેનું લક્ષ્ય બની જતું. આફ્રિકાના કાંઠાનો માત્ર નજર સમાય ત્યાં સુધીનો ભાગ ઉઘાડો હતો અને ક્યાંક ક્યાંક વ્યવસ્થિત રાજતંત્ર ભોગવતું અને બાકીનો આખો એ અંધારો ખંડ દિવસને રાત અને રાતને ભયકાર બનાવે એવા આબ ઊંચા જંગલોથી છવાયેલો હતો. એના જંગલો એટલા બધા ઊંચા છે કે નીચે જમીન ઉપર સૂર્યનો પ્રકાશ પણ નથી પહોંચી શકતો. આ જંગલની વચમાં વચમાં જ્યાં ઉઘાડા ભાગો આવે ત્યાં આફ્રિકાના મૂળ વતનીઓ ઝાડોની ડાળીઓના ઝૂંપડા બાંધીને એની ઉપર ઝાડના પાંદડા છાજીને બોમાં એટલે ગામડું બાંધીને રહેતા અને બોમામાં ઝાડના ડાળી પાંદડાના ઝૂંપડાનું જૂથ એટલે ક્રાલ હોય. જ્યાં સૂર્યનો પ્રકાશ નથી પડતો ત્યાં સંસ્કૃતિની મહેક પણ નથી પ્રસરતી. એ વખતના આફ્રિકાના લોકો આદિમાનવ જેવું જીવન જ જીવતા. એ ક્રાલમાં સ્ત્રીઓ અને બાળકોને રાખીને ગામનું રક્ષણ ડોસાઓને સોંપીને જુવાન શિકાર કરવા નીકળી પડતા. એને ખેતીની કે ઉદ્યોગની શી જરૂર પડે. એ જનાવરનું માંસ ખાતા અને એનું ચામડું ઓઢતા. એ કુદરત માતાના ખોળામાં સાવ બેપરવાહ બનીને વિલસતા. એવા આ આફ્રિકામાં જ્યારે રાત પડે છે ત્યારે બધી બાજુ સુમસામ શાંતિ છવાઈ જાય છે અને એ ઘાટા જંગલોમાંથી સુસવતો પવન ભૂત જેવો ભયાનક અવાજ કરે છે. છેલ્લા 300 વર્ષથી જંગલને પણ રડાવે અને પવનને પણ રડાવે એવી આપત્તિનો સામનો આ ભોળા માનવીઓ કરતા હતા. આપત્તિ એ હતી કે ગુલામોની માંગ પૂરી કરનારા લૂંટારાઓ આવતા, ગામડા ભાંગતા, ઝૂંપડા સળગાવતા, વૃદ્ધોને અને બાળકોને મારી નાખતા અને જુવાન નરનારીને સાંકળે બાંધીને લઈ જતા.
બંદરના કાંઠે એકાદ કફન જેવું જહાજ પડ્યું જ હોય. આ નરનારીને હાથે પગે સાંકળોથી બાંધીને એ જહાજમાં ચડાવી દેતા. પછી એ જહાજ કોઈવાર અમેરિકા જતું, કોઈવાર તુર્કસ્તાન જતું અને કોઈવાર છેક દક્ષિણમાં વલંદા સંસ્થાન તરફ જતું. આ જહાજ જ્યાં જતું ત્યાં જીવતા માણસોને વેચવાની બજારો હતી. એ ગુજરીમાં શિકારી જનાવર જેવા માણસો, મૂંગા ઢોર જેવા માણસોને વેચતા અને વેચાયેલા માણસને પોતાના માલિક પાછળ ચાલી નીકળવાનું. એ કામ કરાવે તો કામ કરવા, મારે તો માર ખાવા, મારી નાખે તો મરી જવા અને રખાત તરીકે રાખે તો. પણ એવા નસીબ કંઈ બધાના થોડા હોય. જ્યાં જ્યાં આવી ગુજરી હતી ત્યાં ત્યાં કાયદાઓ હતા કે વેચાયેલો ગુલામ જો માલિકના કોઈ પણ કામ સામે વાંધો ઉઠાવે તો એને રાજદ્રોહી ગણવો, માલિકને ત્યાંથી ભાગી જાય તો શિકારી કૂતરા પાછળ મૂકીને એને પકડી લાવવો, જો એ પોતાનો ગુનો માની લે તો એને સજા કરવાનું કામ એના માલિકને સોંપવો, અને જો એ પોતાનો ગુનો ન માને અને પાછળથી એ ગુનો સાબિત થાય તો જેમ શિકારી તેતરને વિંધે એમ એ ગુલામને પણ વિંધી નાખવો. હાલારનું પરું ચેપ્ટર અહીં સમાપ્ત થાય છે. હવે પછીનું બીજું પ્રકરણ છે શૈતાની સાંકળ. શૈતાની સાંકળ એટલે શૈતાનની સાંકળ, અને શૈતાનનો અર્થ તો તમે બધા જાણો જ છો કે જે માણસને શાંતિથી જીવવા ન દે એ શૈતાન. આવી શૈતાન જેવી સાંકળમાં નવા તાજા 20 ગુલામો પકડાયા છે. એ ગુલામોને ક્યાં લઈ જતા હશે? આ સાંકળ કેવા કેવા બંધનનો અનુભવ કરાવશે? આમ જોઈએ તો ગળામાં સાંકળ પડે એટલે પશુમાં અને માણસમાં બહુ ફરક નથી રહેતો. તો હવે આ પશુ સમાન ગુલામો સાથે શું થશે એ જોઈશું હવે આપણે નેક્સ્ટ ચેપ્ટરમાં. ત્યાં સુધી કલ્પના કરો કે આગળ શું થશે.